હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે દિવાળી માટે મુખવાસ બનાવશું। ઘરે જ માર્કેટ જેવો મુખવાસ બનાવવો ખૂબ જ સરળ છે અને એમાં બિલકુલ મહેનત પણ નથી કરવી પડતી। ઘરે જ મુખવાસ બનાવવો ખૂબ જ સરળ છે, બસ તમારે મેઝરમેન્ટનું થોડુંક ધ્યાન રાખવું પડે છે। આ મુખવાસને તમે દિવાળી પર મહેમાનોને સર્વ કરી શકો છો। એ માઉથ ફ્રેશનરનું પણ કામ કરે છે અને વગર દિવાળીએ પણ જ્યારે પણ તમારું મન કરે ત્યારે તમે આ મુખવાસ બનાવીને ખાઈ શકો છો। બજારમાંથી જ્યારે આપણે મુખવાસ ખરીદીને લાવીએ છીએ ત્યારે ઘણીવાર એમાં જરૂર કરતાં વધારે પડતી મીઠાશ હોય છે, પણ ઘરે આપણે એને બનાવીએ છીએ તો ખાંડ આપણે આપણા પસંદ મુજબ થોડીક ઓછી પણ નાખી શકીએ છીએ। આ મુખવાસને નાના બાળકોથી લઈને મોટા કોઈ પણ ખાઈ શકે છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। મુખવાસ બનાવવા માટે મેં અહીંયા નાગરવેલના પાન લીધા છે અને આ મેં ટોટલ 10 પાન લીધા છે અને મેં એને એક વખત સારી રીતે ધોઈ લીધા છે સાફ પાણીએ। તો હવે આપણે એને દાંડી કાપી લઈશું ઉપરથી। તો સૌથી પહેલાં હું 5 પત્તાની દાંડી કાપી લઉં છું અને હવે બાકીના પણ 5 પત્તાની હું દાંડી કાપી લઉં છું અને હવે આપણે એને બધાને પાનને ભેગા જ કરીને નાના નાના ટુકડામાં તોડી લઈશું। જો તમે એક એક કરીને પત્તાને કાપશો તો એમાં ખૂબ જ વાર લાગશે, એટલે બધા જ પત્તા હું ભેગા જ અહીંયા કાપું છું કાતરથી। તો આ રીતે આપણે એને કાપી લઈશું અને આ જે નાગરવેલના પાન છે એ તમને કોઈ પણ પાનવાળાની શોપ ઉપર ઇઝીલી મળી જશે। અહીંયા મેં જેટલી પણ સામગ્રી યુઝ કરી છે એ બધી જ તમને પાનવાળાની શોપ ઉપર ઇઝીલી મળી જશે। આ રીતે આપણે એને એકદમ નાના નાના ટુકડામાં કાપી લઈશું। તમે જોઈ શકો છો આ રીતે નાના નાના પાનમાં મેં એને કાપી લીધું છે। હવે આપણે આને સાઈડ પર મૂકી દઈએ। હવે એક બાઉલમાં આપણે 2 મોટી ચમચી જેટલું હુંફાળું પાણી એડ કરીશું અને હવે આપણે એની અંદર મેન્થોલ ક્રિસ્ટલ એડ કરીશું। આ રીતની નાની બોટલમાં એ આવે છે, તો આમાંથી આપણે ફક્ત એક જ ટુકડો આમાં નાખશું અને આ મેન્થોલ ક્રિસ્ટલ વધારે ના પડી જાય એ વાતનું પૂરું ધ્યાન રાખવાનું છે। તો હવે આપણે આની અંદર કાથાની પેસ્ટ એડ કરીશું। કાથાની પેસ્ટ આ રીતની ડબ્બીમાં આવે છે, તો આપણે આમાંથી 1/4 ટીસ્પૂન જેટલી પેસ્ટ એડ કરીશું। જો તમને કાથાનો પાવડર મળે તો તમે એ એડ કરી શકો છો, પણ મને પેસ્ટ જ મળી એટલે મેં પેસ્ટ લીધી છે। હવે આપણે એમાં 3 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું અને બધું જ આપણે વિસ્કરથી સારી રીતે મિક્સ કરી લઈશું। પાણી આપણે હુંફાળું જ લેવાનું છે જેથી સરસ બધું મિક્સ થઈ જાય। બધું મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર પાન ચટણી એડ કરીશું। પાન ચટણી પણ આ રીતની બોટલમાં આવે છે, તો આપણે એમાં 1/8 ટીસ્પૂન જેટલી પાન ચટણી એડ કરીશું। આ બધી ચીજ વસ્તુ ઇઝીલી તમને પાનવાળાની શોપ પર મળી જશે। તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી સુગંધી એટલે કે rasva પાવડર એડ કરીશું। આનાથી ખૂબ જ સરસ સુગંધ આવે છે મુખવાસમાં અને મેન્થોલ ક્રિસ્ટલથી એકદમ કૂલિંગ ઇફેક્ટ મળે છે। તો આ બધી જ વસ્તુ તમારે સ્કીપ નથી કરવાની, આ બધી વસ્તુ ખૂબ જ જરૂરી છે, તો તમે એને મુખવાસમાં ચોક્કસ એડ કરો। હવે બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું। હવે આની અંદર આપણે ધાણાની દાળ એડ કરીશું 30 ગ્રામ જેટલી। લીલી વરિયાળી એડ કરીશું 30 ગ્રામ જેટલી અને વરિયાળી આમાં તાજી અને નવી હોય એવી જ યુઝ કરો, એકદમ જૂની વરિયાળી યુઝ નથી કરવાની। 30 ગ્રામ જેટલી એટલે કે 1/4 કપ જેટલી આપણે તૂટી ફૂટી એડ કરીશું। 15 ગ્રામ જેટલી મીઠી સોપારી એટલે કે સળી સોપારી એડ કરીશું અને હવે છેલ્લે આપણે જે નાગરવેલના પાર્ટ કટ કરીને રાખ્યા હતા એ એડ કરી દઈશું। હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને આ મુખવાસને હવે આપણે તડકામાં સુકાવવા માટે મૂકવાનો છે 1 થી 1.5 દિવસ માટે। જો તમારા ઘરે તડકો ઓછો આવતો હોય તો એને વધારે સમય પણ લાગી શકે છે। મુખવાસને મેં એક સ્ટીલની પ્લેટમાં કાઢી લીધું છે અને પછી એને ચમચીથી આવી રીતે ફેલાવી દીધો છે। તો હવે આપણે આને તાપમાં મૂકી દઈશું અને દિવસમાં 2 થી 3 વખત આપણે આને ચમચીથી મિક્સ કરીને ઉપર નીચે કરી લેવાનું છે જેથી એ જલ્દી સુકાઈ જાય। અને હવે હું આની ઉપર એક જાળી ઢાંકી દઈશ જેથી એના ઉપર માખી કે મચ્છર કંઈ પણ ના બેસે। સવારે તડકામાં મૂકીને આપણે એને સાંજે ઘરમાં લઈ આવવાનું છે। હવે તમે જોઈ શકો છો 1 થી 1.5 દિવસ થઈ ગયો છે અને આપણો મુખવાસ હવે સરસ સુકાઈ ગયો છે। આ રીતે તમે હાથ લગાવશો તો તમને ખબર પડી જશે કે એકદમ ક્રિસ્પી થઈ ગયો છે સુકાઈને। હું અહીંયા થોડીક ઓછી ક્વોન્ટિટીમાં મેં મુખવાસ બનાવ્યો છે એટલે મને ફક્ત 1.5 દિવસ લાગ્યો છે। જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો તમને વધારે સમય પણ લાગી શકે છે। તો અડધા કપ જેટલી હવે આપણે આમાં કલરફુલ વરિયાળી એડ કરીશું
ગ્રીન સૂકું નાળિયેર એડ કરીશું 2 મોટી ચમચી જેટલું. પિંક સૂકું નાળિયેર એડ કરીશું 2 મોટી ચમચી જેટલું. આ બંને તમને ઇઝીલી મળી જશે માર્કેટમાં. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, કારણ કે આપણો મુખવાસ હવે સુકાઈ ગયો છે, તો આપણે ઇઝીલી અને હાથથી મિક્સ કરી શકીએ છીએ. હવે આપણે આની અંદર વ્હાઇટ સિલ્વર બોલ્સ એડ કરીશું. અહીંયા મેં 2 મોટી ચમચી જેટલા વ્હાઇટ સિલ્વર બોલ્સ લીધા છે. તો બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણો હવે કલરફુલ મુખવાસ બનીને તૈયાર છે. તમે જોઈ લીધું ને, અને બનાવવો કેટલો સરળ છે. તો આને એક પ્લેટમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ મુખવાસને તમે બહાર જ કોઈ એરટાઇટ જારમાં ભરીને પૂરા 1 વર્ષ સુધી રાખી શકો છો. એ બિલકુલ પણ ખરાબ નહીં થાય. અને આટલી ક્વોન્ટિટીમાં ટોટલ 300 ગ્રામ જેટલો મુખવાસ બન્યો છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.